તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી આવી ગયા છીએ 10મા ધોરણના આંકડાશાસ્ત્રમાં મધ્યકની રીતમાં ભાગ નંબર 2, જેમાં આપણે મધ્યકની રીતની બીજી રીત શીખીશું, જેનું નામ છે ધારેલા મધ્યકની રીત. આપણે પહેલા ભાગમાં જોયું કે આપણે મધ્યકના પ્રત્યક્ષ રીત જોઈ. હવે આપણે જોઈશું ધારેલા મધ્યકની રીત. તો ચાલો ચાલુ કરીએ. અહીંયા શું લખેલું છે? ખિસ્સા ભથ્થાનો મધ્યક 18 છે. એટલે કે આપણે મધ્યક શોધવાનો હતો, પણ અહીંયા તો પહેલેથી જ મધ્યક આપેલો છે. તો આગળ વાંચીએ. શું લખ્યું છે? ખૂટતી આવૃત્તિ એફ શોધો. એટલે આપણે શું આવૃત્તિ એફ શોધવાની, એટલે કે જે અહીંયા આપેલી છે એફ એ આપણે શોધવાનું છે. જે બાળકોની સંખ્યા છે એમાં એફ આપણે શોધવાનો છે. તો ચાલો ચાલુ કરીએ. સૌપ્રથમ આપણને ખબર છે, જેમ આપણને આ બે રો આપેલી હશે સૌપ્રથમ પરીક્ષામાં જ, તો આપણે શોધવાનું રહેશે સૌપ્રથમ એક્સઆઈ, એટલે કે મધ્ય કિંમત, મધ્યકની મધ્ય કિંમત. તો ચાલો એના માટે શીખવાડેલું છે કે 11 થી 13 એની વચ્ચે જે સંખ્યા આવતી હોય, નહીંતર 11 અને 13નો સરવાળો કરી ભાગ્યા 2 કરતાં આપણને જે સંખ્યા મળે છે તે સંખ્યાને મધ્ય કિંમત કહેવામાં આવે છે. તો ચાલો ચાલુ કરીએ. આપણને ખબર છે 11 થી 13ની વચ્ચે ફક્ત 12 આવે, તો કરીએ 12. ત્યારબાદ 13 થી 15 વચ્ચે 14, 15 થી 17 વચ્ચે 16, 17 થી 19 વચ્ચે 18, 19 થી 21 વચ્ચે 20, 21 થી 23 વચ્ચે 22 અને 23 થી 25 વચ્ચે 24. આ થઈ ગયું. હવે જે એફઆઈ છે એનો સરવાળો કરવાનો રહેશે. સરવાળો કઈ રીતે કરવાનો? 7, 6, 9, 13, 13 આવ્યું. 13 પછી એફ આવ્યો, તો આનું શું કરવાનું? એફને પણ આપણે સરવાળામાં લેવાનો, પણ એ પહેલાં જે આંકડા આપેલા છે 7, 6, 9, 13, 5, 4 એનો સરવાળો કરીએ. એનો સરવાળો થશે 44. હવે શું રહ્યું? એફ રહ્યો. એફને લઈશું સરવાળો, એટલે સરવાળો એફ પ્લસ એફ. હવે આપણે ધારેલા મધ્યકની રીત શોધવાની છે, એના એટલા માટે સૌપ્રથમ એના સૂત્ર જોઈ લઈએ, જેથી તમને વધારે ખબર પડે. સૌપ્રથમ મધ્યક શોધવાનો, એટલે એ તો આપણને આપેલો છે, એટલે એક્સ બાર બરાબર મધ્યકના ધારેલા મધ્યકની રીતનું સૂત્ર એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. હવે આપણને શું મળી ગયું? એક તો મધ્યક એટલે એક્સઆઈ આપણને આપેલો છે, સિગ્મા એફઆઈ એ પણ આપણે શોધી લીધું. એફઆઈનો સરવાળો 44 પ્લસ એફ, જે એફઆઈનો સિગ્મા એફઆઈ કહેવાય, બરાબર. હવે આપણે શું શોધવાનું થયું? સિગ્મા એફઆઈ ડીઆઈ અને એ. તો ચાલો સૌપ્રથમ આપણે શોધીએ સિગ્મા એફઆઈ ડીઆઈ. એફઆઈ ડીઆઈ શોધવા માટે સૌપ્રથમ આપણે ડીઆઈ શોધવું પડશે. ડીઆઈ શોધવા માટે સૂત્ર આ રહ્યું, ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈ તો આપણે શોધી લીધો, એક્સઆઈ એટલે મધ્ય કિંમત. હવે જે છે એ આપણે કઈ રીતે ધારીશું? એમાં જે આ આપણે એફની સામેની છે બાજુ છે, એફની સામે જે આપેલી સંખ્યા છે એને આપણે ધારી લઈએ એ. આપણે એ ધાર્યો. હવે ત્યારબાદ શું લખ્યું છે? ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈ એટલે મધ્ય કિંમત, એ એટલે આપણે ધાર્યો 20. હવે એક્સઆઈ એટલે જે એક્સઆઈ સંખ્યા આપેલી છે આપણને 12, 14, 16, 18, 20, 22, 24. હવે એક્સઆઈમાંથી એ બાદ કરવાનો, એ એટલે 20 જે આપણે ધાર્યા એ બાદ કરવાનો. એટલે 12માંથી 20 જાય એટલે શું થાય? -8. કારણ કે 12માંથી 20 જાય એટલે શું થાય? માઇનસ થાય, એટલે -8. 14માંથી 20 જાય એટલે -6. 16માંથી 20 જાય એટલે -4. 18માંથી 20 જાય એટલે -2. અને 20માંથી 20 જાય ત્યારે 0. અને 22માંથી 20 જાય ત્યારે 2. 24માંથી 20 જાય ત્યારે 14. બરાબર, આ થઈ ગયું. હવે અહીંયા શું લખ્યું છે? એફઆઈ ડીઆઈ. એફઆઈ ડીઆઈ એટલે એફઆઈ કોને કહેવાય? બાળકોની સંખ્યા જે આપણને આપેલી જ હોય છે. અને ડીઆઈ જે આપણે શોધ્યો, ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, જે આપણે શોધ્યો એ બંનેનો ગુણાકાર કરવાનો. એટલે
7 અને -8નો ગુણાકાર કરવાનો એટલે 7 -8 એટલે -56. 6 ગુણ્યા -6 એટલે -36. 9 ગુણ્યા -4 એટલે -36. 9 ચોક 36. 13 ગુણ્યા -2 એટલે 13 દુ 26 એટલે -26. અહીંયા માઇનસ છે એટલે માઇનસ કરવાનું રહેશે. 0નો ગુણાકાર ગમે તેની જોડે થાય એટલે શું થઈ જાય? 0 થઈ જાય. 5નો ગુણાકાર 2 જોડે એટલે 5 દુ 10. બરાબર. હવે 4નો ગુણાકાર 4 જોડે 4 ચોખ્ખું 16 થઈ ગયું. હવે આપણે સૂત્રમાં જેમ સિગ્મા FIDI, સિગ્મા એટલે સરવાળો, તો હવે FIDI એટલે આપણે જે FIDI શોધ્યો એ FIDIનો સરવાળો કરવાનો. તો આપણે ચાલો સરવાળો કરીએ. પહેલાં તો આનો સરવાળો જે માઇનસવાળી રકમ છે એનો સરવાળો કરવાનો. 56, 36, 26. બરાબર. ત્યારબાદ 10 અને 16નો સરવાળો કરવાનો. ત્યારબાદ આપણને જવાબ મળશે 128 મળ્યો. હવે આ જવાબને આપણે લખીશું અહીંયા, પણ આપણને શું મધ્યક આપેલો હતો? અહીંયા 18 મધ્યક આપેલો છે, તો આપણે x બારની જગ્યાએ લખીશું 18 અને એ આપણે ધાર્યો તો 20. હવે લખીશું એની જગ્યાએ 20 પ્લસ સિગ્મા FIDI જે આપણે આ શોધ્યો સિગ્મા FIDI માઇનસ 128 કૌંસમાં 128 ભાગ્યા સિગ્મા FI આપણે શોધ્યો 44 પ્લસ 24. બરાબર. 44 પ્લસ F. હવે 18 અને 20. હવે આ 18 અને 20ને 12 લાવી દઈએ. માટે 18 માઇનસ 20 એટલે અંદર શું રહ્યું? માઇનસ 128 ભાગ્યા 44 પ્લસ F. 18માંથી 20 જાય એટલે -2. તો લખીશું માટે -2 બરાબર -128 ભાગ્યા 44 પ્લસ F. બરાબર. માટે 44 પ્લસ Fને લઈ જઈશું 2ની જગ્યાએ અને 2ને લઈ દઈશું 44 પ્લસ Fની જગ્યાએ. તો શું થશે? 128 ભાગ્યા 2 એટલે 128 ભાગ્યા 2 કરીએ એટલે જવાબ આવશે 64. એટલે માટે 44 પ્લસ F બરાબર 64. હવે આ 44ને 64ની પાછળ લઈ જઈએ એટલે આ પ્લસ છે અને માઇનસ થઈ જશે એટલે 64 માઇનસ 44 એટલે આપણો Fનો જવાબ થઈ જશે 20. તો જે આપણે આ સંખ્યા બાકી રહી હતી F એની જગ્યાએ આવશે 20. પણ આપણે લખવાનું નહીં, જે આપણે જવાબ આવી ગયો એ F બરાબર 20. તો વિદ્યાર્થી મિત્રો, મને ખાતરી હશે કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો એજ્યુકેશન ગ્રોથની ચેનલને, જેથી અવનવા વિડીયો આવે અને તમને જોવા મળે તરત જ. ટેક્સ મધ્યકની રીત ન હોય તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. તો ચલો જઈએ. બાય. જય હિન્દ.